ये जन्मोत्सव है अनुपम। अनन्य शरण अपना एवा परम उपकारी मारा सद्गुरुदेव श्रीमद राजचंद्र प्रभु जी अत्यंत भक्ति थी नमस्कार। मंच पर विराजमान पूज्य चिदानंद जी, पूज्य आचार्य लोकेश जी, पूज्य भिक्षु संगसेन जी अने पूज्य माँ सौने मारा वंदन, आसनस्थ सौ आत्मा ने मारा वंदन। अने खास तो आजना कलाकारों न कहूँ पण आजना भक्तों ने मारा हृदय थी वंदन। એ લોકોના નૈવેદ્ય ને યોગ્ય તો હું નથી, પરંતુ એ લોકોનું એ નૈવેદ્ય જે શુદ્ધ આદર્શ પ્રત્યે છે તેનું હું અનુમોદના કરું છું। પરમ કૃપાળુદેવ શ્રીમદ રાજચંદ્ર પ્રભુજી વચનામૃત આંક 10 પૃષ્ઠ 18માં બે વચન સેવા સંબંધી લખે છે, તેનો સ્વાધ્યાય કરી આજની મારી વાત થોડા સમયમાં કરીશ। લક્ષ્મીને તૃષ્ણા વધારવા વાળી, મદ ઉપજાવવા વાળી જાણી, દુખી દરિદ્રીના ઉપકારમાં, ધર્મને વધારવા વાળા ધર્મ સ્થાનકોમાં, વિદ્યા આપવામાં, વિતરાગ સિદ્ધાંત લખાવવાની લગાડી સફળ કરો। આ લક્ષ્મી જળ તરંગવત અસ્થિર છે, અવસરમાં દાન ઉપકાર કરી લો, પરલોકમાં સાથે આવશે નહીં, અચાનક છાંડી મરવું પડશે। લક્ષ્મીનો સંગ્રહ કરી મરી જવું એવું ફળ લક્ષ્મીનું નથી, એના ફળ કેવળ ઉપકાર કરવો, ધર્મનો માર્ગ ચલાવવો એ છે। જાણે આજના આપના આ સાયન્સ કોલેજના ઓપનિંગ માટે જ આ વચનામૃત ના લખાયું હોય એવું હું આજે મનુષ્ય દેહ મળ્યો, 50 વર્ષ પહેલા આજે મનુષ્ય દેહ મળ્યો, દુર્લભ મનુષ્ય જીવન મળ્યું। પ્રશ્ન થાય કે મનુષ્ય જીવન એટલે શું? એક દ્રષ્ટિકોણથી જોઈએ તો મનુષ્ય જીવન એટલે ઘાસ પર રહેલું ઝાકલનું બિંદુ, સૂર્ય ઉગતા જે સુકાઈ જાય, અથવા નાવમાં મુસાફરી કરીને એક કિનારેથી બીજા કિનારે જવું, બધા યાત્રી સાથે હોય અને જેવો કિનારો આવે એટલે બધા પોતપોતાના રસ્તે, અથવા વૃક્ષ ઉપર પક્ષીઓનો મેળો, રાત સુધી રહે ને સવારના બધા જ જુદી જુદી દિશાઓમાં ઉડી જાય, એમ એક દ્રષ્ટિકોણથી જોઈએ તો જીવન ક્ષણભંગુર છે અને મૃત્યુ તેનો અંત છે। પરંતુ બીજો આ દ્રષ્ટિકોણથી જોઈએ તો આ મનુષ્ય જીવન એ શાશ્વત જીવનનો એક ભાગ છે। તું પરપોટો પણ છે ને તું પરમાત્મા પણ છે, તું પરપોટો પણ છે તું પરમાત્મા પણ છે। એક બકેટમાં જાણે પાણી હોય અને એની અંદર એક સાંકલ હોય અને સાંકલનો અમુક ભાગ તમે બહાર કાઢો એટલો જ દેખાય, બાકી સાંકલ તો બહુ મોટી છે પરંતુ આટલો જ ભાગ દેખાય, એમ આટલો જ ભાગ એ રાકેશભાઈ, બાકી છે તો એ અનાદિ અનંત ચેતના। એટલે આ મનુષ્ય જીવનને બે દ્રષ્ટિકોણથી જોઈ શકાય, એક ક્ષણભંગુરત્વ અને બીજું શાશ્વતતા। આમ જુએ તો બે જીવન કંઈ જુદા નથી, એક જ જીવનના બે દ્રષ્ટિકોણથી આ દર્શન થયા।
એક છે મૂર્છિત અવસ્થામાં અને એક છે જાગૃત અવસ્થામાં. મૂર્છિત અવસ્થામાં તું મનુષ્ય જીવન પ્રત્યે દ્રષ્ટિ કરશે તો ક્ષણભંગુર દેખાશે, મૃત્યુ સાચું લાગશે અને શાશ્વતતા જૂઠ લાગશે, પણ એ મૂર્છિત અવસ્થાનું દર્શન છે. જાગૃત અવસ્થામાં દર્શન કરશે તો મૃત્યુ જૂઠું લાગશે અને શાશ્વતતા સાચી લાગશે. જો દ્રષ્ટિ કર્મકૃત ઉપર છે તો મૃત્યુનો અંત છે, અને જો દ્રષ્ટિ અનાદિ અનંત તત્વ પ્રત્યે છે તો મૃત્યુ તો એક દ્વાર બને છે, કોઈ ઘટના જ નથી, એક દ્વાર બને છે, અનાદિ અનંત સાકલ છે. જો મૂર્છિત દ્રષ્ટિથી જોઈએ તો લાગે કે મૃત્યુ આવશે, ક્યારે આવશે, એક મૃત્યુ જ એક નિશ્ચિત વાત છે જીવનમાં, બાકી બધું અનિશ્ચિત છે. સ્ત્રી અંત સુધી રહેશે કે નહીં, પુત્રો સાથે રહેશે કે છૂટા પડી જશે, સરકાર નિયમો બદલી નાખશે, આ બધું જ અનિશ્ચિત છે. એક મૃત્યુ જ નિશ્ચિત છે અને તેથી મૃત્યુ જ સત્ય છે, પણ આ તો મૂર્છિત અવસ્થાનું દર્શન છે. એટલે આમ કહીએ તો જૂઠ છે, અથવા તો સત્ય કહેવું જોઈએ તો એક વ્યવહારિક સત્ય છે. પણ જ્યારે જાગ્રત અવસ્થામાં જોઈએ તો મૃત્યુ જો અંત હોય તો મારા અસ્તિત્વનું મને અંત જ દેખાતો નથી, અર્થાત મને મૃત્યુ છે જ નહીં. મૃત્યુ નથી, મને જન્મ નથી, મને મૃત્યુ નથી, હું અનાદિ અનંત ધ્રુવ તત્વ છું. આ જ પરમ સત્ય છે. અને દુર્લભ મનુષ્ય જીવન મળ્યું છે તે જાગવા માટે મળ્યું છે, શાશ્વત તત્વ પ્રત્યે જાગવા માટે મળ્યું છે. પરમ અવસર છે. મૃત્યુ પર જેને અંત દેખાય છે પોતાના અસ્તિત્વનો, તેને જીવતા આવડ્યું નથી, એને મરતા પણ નહીં આવડે, અને જેને જીવતા નથી આવડતું એ યથાર્થ રીતે મરી શકતો નથી, અને જે યથાર્થ રીતે મરી શકતો નથી એને ફરી ફરી જન્મ લેવો પડે છે. પુનરપી જનનમ, પુનરપી મરણમ, પુનરપી જનની જઠરે શયન, ફરી ફરી જન્મવું પડે છે. તેથી આ જન્મ છે એક સંભાવના. જન્મ અને જીવન બે જુદી ચીજ છે. જન્મ એ બાહ્ય ઘટના છે અને જીવન એ એક આંતરિક ઘટના છે. જીવન એક આંતરિક ઘટના છે અને આ જીવનમાં જાત જાતના વિચિત્ર રોલ્સ કરવા પડે. એક ફાર્મમાં બે ઘોડા હતા, એક ખેતર હતું, એમાં બે ઘોડા હતા. જો દૂરથી જોઈએ તો બંને ઘોડા સમાન લાગતા હતા, પણ જો જરાક પાસે જઈને જોઈએ તો એક ઘોડો અંધ હતો, બ્લાઇન્ડ, અને બીજો ઘોડો નોર્મલ હતો. નાવ ધ બ્લાઇન્ડ હોર્સ વોઝ ઓફ નો યુઝ ટુ ધી ઓનર, હી કુડ હેવ ઇઝીલી અબેન્ડન્ડ હિમ, પણ એમ ના કર્યું. ઇનફેક્ટ ધી ઓનર, he made a good home for that blind horse. એને ખાવાનું મળે, એને રહેવાનું મળે, એવી બધી વ્યવસ્થા કરી. This in itself is amazing. કારણ કે સંસારમાં તો આપણે કોઈ ચીજ કામની ના હોય તો આપણે એને, તો એક સૂત્ર છે સંતોએ આપેલું છે કે માણસને પ્રેમ કરજો અને વસ્તુને વાપરજો. તમે શું સાંભળ્યું? માણસને વાપરજો અને વસ્તુને પ્રેમ કરજો, અને તેથી સમાજની સ્થિતિ તમે જુઓ. માણસને પ્રેમ કરજો અને વસ્તુને વાપરજો, એને બદલે આપણે માણસને વાપરવાની શરૂ કરી દીધું અને વસ્તુને પ્રેમ કરતા. આ લોકો જ્યારે સંતોને બોલાવવાની વાત કરતા હતા 6 મહિના પહેલાં, મેં કીધું તમને જો એ સંતો પ્રત્યે આદરભાવ હોય, માત્ર તમારી સભાની શોભા વધારવા માટે નહીં બોલાવતા, તમને ખરેખર એમના પ્રત્યે આદર હોય, ભક્તિ હોય, સન્માન હોય તો બોલાવજો, કારણ કે માણસને વાપરવાની ના પાડી સંતોએ. ખાલી તમારો પ્રોગ્રામ સારો થાય એને માટે નહીં, પણ એમના પ્રત્યે તમને સાચો આદર ભાવ હોય તો. વાત તો આપણે ઘોડાની ચાલે છે, તો ઘોડો એક અંધ છે અને એક એ, અને એની બધી વ્યવસ્થા કરી છે. વિશેષમાં ધી ઓનર ઓફ ધ હોર્સિસ, એને એક ઘંટડી દોરીથી બાંધીને
પેલા ઘોડાના ગલામાં નાખી. કયા ઘોડાના ગલામાં? જે અંધ નથી, જે ઘોડો બ્લાઇન્ડ નથી, એના ગલામાં એક બેલ. એટલે એ ઘોડો જ્યાં જ્યાં જાય ત્યાં બેલ વાગે, અને બેલ વાગે એટલે પેલા અંધ ઘોડાને ખબર પડે કે એને કઈ દિશામાં જવાનું, અને એ રીતે એને ફોલો કરે. અને છેલ્લે ઇન ધ ઇવનિંગ વેન ઇઝ રિટર્નિંગ ટુ હિઝ શેલ્ટર, એ બરાબર એ ઘોડો બેલ બી વગાડે ને થોડો થોડો પાછળ પણ જુએ, વેધર હી ઇઝ ફોલોઈંગ ઓટ નોટ, એ પાછળ આવી રહ્યો છે કે નહીં. અને એ રીતે એનું ગુજરાન ચાલતું. કથા પૂરી. આવી તે સંસારમાં ક્યારેક ક્યારેક આપને ગાઈડ કરવાનો રોલ મળે, તો ક્યારેક કોઈકને કોઈ ગાઈડ કરતું હોય તો એને ફોલો કરવાનો રોલ મળે, એમ જુદા જુદા રોલ જીવનમાં અદા કરવાના આવે છે. તો આપણે શાશ્વત ચેતના પર જ્યારે આ માનવ જીવનમાં રોલ કરવા આવીએ, તો ક્યારેક વી આર ઇન ધ ગાઈડિંગ રોલ એન્ડ સમટાઈમ્સ વી હેવ ટુ ફોલો ધ ગાઈડ હોર્સ. અને તેથી જ કીધું કે ક્યારેક તારી પાસે એવા સંજોગો હશે કે તું બીજાને મદદ કરી શકે, અને ક્યારેક તારી એવી અવસ્થા હશે કે ક્યારેક તારે એ કોકની મદદ લેવી પડશે. અને તેથી અહીંયા કીધું પરોપકારમાં તારું જીવન વ્યતીત કરજે, તારું જીવન એક સેવા યજ્ઞ હોય એવું જોજે. પરંતુ પરોપકારમય જીવન એટલે શું? મૂલ્ય છે પરોપકારમાં, મૂલ્ય છે પ્રેમનું, પ્રેમનું વિતરણ, અને એના રૂપ છે વસ્તુ વિતરણ. તમે ધન આપો, તમે અન્ન આપો, તમે ઔષધ આપો, તમે શાસ્ત્ર આપો, તમે ગમે તે પ્રકારે આપો, પણ એમાં મુખ્યતા છે પ્રેમનું વિતરણ. અને જો આ ચૂકી ગયા તો એને પરોપકાર નહીં કહેવાય, એને સેવા નહીં કહેવાય, પછી તો એને કોઈકવાર ધંધો કહેવાય. કારણ જેને પરોપકાર કરવો છે એ પ્રથમ પ્રેમથી ભરેલો હોવો જોઈએ. કારણ કે પરોપકાર એટલે પ્રેમનું વિતરણ, તો પ્રેમ વેચવા નીકળ્યા તો તમારી પાસે પ્રેમ તો હોવો જોઈએ ને. એટલે પરોપકારમય જીવન જીવવું હોય તો પહેલાં પ્રેમથી ભરપૂર થવું જોઈએ, અને જેને પ્રેમથી ભરપૂર થવું છે એને પ્રથમ આનંદથી ભરપૂર થવું જોઈએ. કારણ કે આનંદ જ પ્રેમ રૂપે વ્યક્ત થવાનો છે. અને જેને આનંદથી ભરપૂર થવું છે એને આનંદ સ્ત્રોતનું જાગરણ હોવું જોઈએ, એટલે કે આત્મ જાગરણ હોવું જોઈએ, એટલે કે આત્મ જાગૃતિ હોવી જોઈએ. આત્મ જાગૃતિથી આનંદની ઉત્પત્તિ, અને એ જ આનંદની ઉત્પત્તિની જ્યારે વહેંચણી થાય ત્યારે કોઈક એને પ્રેમ કહે, કોઈક એને પરોપકાર કહે, કોઈક એને દયા કહે, કોઈક એને કરુણા કહે, કોઈક એને સેવા કહે. એટલે પ્રથમ જરૂરી છે, જો આનંદ વિનાની સેવા હોય એટલે ભીતરમાં આનંદ નથી તો એ પ્રેમની વહેંચણી કઈ રીતે કરશે? આનંદ નથી તો શું છે? તો કે વાસના છે. અને જો વાસના સહિત એને સેવા કરી તો એ ધંધો જ કરે છે, કારણ કે દાન કરીને પણ માન લેવા એ ઈચ્છશે. એટલે જે પ્રેમથી અભિમાન ઘટવો જોઈએ એને બદલે એ સેવાથી એ અભિમાન વધારશે. એટલે ખૂબ જરૂરી છે આ આત્મ જાગૃતિ, જેના કારણે આનંદની ઉત્પત્તિ, જેના કારણે પ્રેમની વહેંચણી. પરોપકારમય જીવન જીવવું છે પણ પ્રથમ પ્રેમથી ભરપૂર, આનંદથી ભરપૂર, આત્મ જાગૃતિમય જીવન જોઈશ. ઘણી જગ્યાએ મને પૂછવામાં આવે, સાહેબ ધર્મ કરવો જોઈએ કે સેવા? જીવનમાં ધર્મ કરવો જોઈએ કે સેવા? કેટલાક વળી કે અમે માનો તમા માનીએ તમે કે ભગવાન ભગવાન આત્મામાં એમાં કશે આ સ્વાધ્યાય ધ્યાન સત્સંગમાં અમને કાંઈ ઇન્ટરેસ્ટ નથી, અમને સેવામાં ઇન્ટરેસ્ટ. કેટલાક કે ભાઈ સેવામાં અમને ઇન્ટરેસ્ટ નથી, અમને તો સ્વાધ્યાય હોય, સત્સંગ હોય, જો મેડિટેશન કરાવવાના હોય તો એમાં ઇન્ટરેસ્ટ છે. તો આ પ્રશ્ન જુઓ, ધર્મ કરવો જોઈએ કે સેવા કરવી જોઈએ? કારણ કે ધર્મનો અર્થ કર્યો આત્મામાં નિર્વિકલ્પપણે સ્થિર થઈ જવું, અથવા તો દુનિયાથી દૂર એકાંત ને અસંગ સ્થાનમાં જવું, વિથડ્રોઅલ ફ્રોમ ધ વર્લ્ડ એન્ડ વર્લ્ડલી એક્ટિવિટીઝ, વિથડ્રોઅલ. અને આ સેવા બેવાથી તો પુણ્ય બંધાય ને પુણ્યથી દેવલોક મળે,
આ બધી ચીજમાં અમને રસ નથી, અમને ધર્મમાં રસ છે. વળી બીજો એક્સ્ટ્રીમમાં કોઈ કહેશે અમને આ ધર્મ બર્મમાં રસ નથી, અમને તો સેવામાં રસ છે. આ ધાર્મિક લોકો તો સ્વાર્થી છે, પોતાનું સ્વમંગલ કરવા ઈચ્છે છે, એને જગત માટે શું કર્યું, સર્વમંગલ માટે શું કર્યું, એ સ્વાર્થી છે, સ્વાર્થી છે, એક્શનમાં કંઈ મૂકતા નથી. મૈત્રી ભાવના ભાવ્યા કરે છે, કરુણા ભાવના ભાવ્યા કરે છે, પણ બહારમાં કંઈક સક્રિયતા દેખાતી નથી. વળી એક ડોક્ટરે તો એના ફ્રેન્ડને પૂછ્યું, વાય ડુ યુ ઓલ ગો ટુ ટેમ્પલ્સ જસ્ટ ટુ સી સ્ટોન્સ, વાય? એના મિત્રએ કીધું કે યુ આર અ ડોક્ટર, આઈ વોન્ટ ટુ આસ્ક યુ વન ક્વેશ્ચન. ધ બ્લડ સર્ક્યુલેટ્સ ઇન ધ હોલ બોડી, વાય ડુ યુ હોલ્ડ માય રિસ્ટ ટુ ફીલ ધ પલ્સ? હજી પૂરું નથી થયું. એટલે પેલા ડોક્ટરે કીધું, આઈ કેન ફીલ ઇટ બેટર ધેર. અને પેલા મિત્રે કીધું, સેમ, આઈ કેન ફીલ ગોડ બેટર ઇન ટેમ્પલ્સ. હું તો બે એક્સ્ટ્રીમ હમણાં સમજાવી રહ્યો છું કે કોક ધર્મ અને સેવા નહીં, કોઈક સેવા અને ધર્મ નહીં, મંદિર નહીં, સ્વાધ્યાય નહીં, સત્સંગ નહીં, જપતપ નહીં. મારું માનવું છે ધર્મ ઇઝ નોટ કમ્પ્લીટ વિધાઉટ સેવા, એન્ડ સેવા ઇઝ નોટ પ્યોર વિધાઉટ ધર્મ. ધર્મ ઇઝ નોટ કમ્પ્લીટ વિધાઉટ સેવા. તમે ધ્યાન કર્યો છો, મેડિટેશન કરો છો, અને એમાં વાદળાથી આચ્છાદિત સૂર્ય છે, એ વાદળાઓ બધા ખસી જાય છે, સૂર્ય છે, અને સૂર્ય જેવા વાદળા ખસી જાય સૂર્ય રહે છે, તો સૂર્યનો પ્રકાશ એ ધરતી પર પડે છે અને ફૂલ ખીલે છે અને સુગંધ પ્રસરાય છે. જો તારું ધ્યાન યથાર્થ હોય તો એ આનંદ રૂપે રહેશે અને એ આનંદ પ્રેમ રૂપે એની વહેંચણી થશે જ. જેમ જેમ સાધના કરશે તેમ તારા વાદળા પાણીથી ભરાશે, અને જ્યારે ખૂબ પાણીથી ભરાશે ત્યારે એ વરસશે જ. એટલે ધ્યાનનો અંત મૈત્રી પ્રેમ સેવામાં જ હોય, ને તો ધર્મ તારો અધૂરો. પરંતુ એટલું જ સત્ય એ છે કે જ્યાં ધર્મ ધાર્મિક અંતકરણ ના હોય અને એ સેવા પરોપકાર દયા દાન કરશે, પણ ક્યાંક એની અંદર ઊંડે ઊંડે એ માનની વાસના વગેરે રહેશે. એ લોભનો તો ત્યાગ કરશે, પણ માનની વૃદ્ધિ કરીને બેસશે, કરતા ભાવ રાખશે, બધું એના પ્રમાણે થવું જોઈએ, હું કેન્દ્રમાં ને બધા પરિઘ પર સર્કમફરન્સ પર રહે, એવી જાતનો આગ્રહ એનામાં રહેશે. કારણ કે ઇટ્સ નોટ વર્કિંગ ઓન હિઝ ઇનર વર્ચ્યુઝ એન્ડ ઓનલી એક્સટર્નલ એક્ટિવિટીઝ. ધર્મ એ છે કે જેમાં વિડ્રોઅલ અને એક્સટેન્શન એક સાથે થાય, રાગમાંથી વિડ્રોઅલ થાય અને શુદ્ધ પ્રેમમાં એક્સટેન્શન થાય. આ છે ધર્મ. ધર્મમય રહ્યા વિના જે સેવા કરે છે એ કોઈ વાર બીજાનો ઉપયોગ પોતાનું સુખ વધારવા માટે કરે છે, પોતાનું માન વધારવા માટે કરે છે. જો ધાર્મિક અંતકરણ ન હોય અને સેવા કરે તો કોઈ વાર એવું બની શકે કે એ પોતાના સુખ અને માનની વૃદ્ધિ માટે બીજાનો ઉપયોગ કરે છે. અને જ્યાં ધાર્મિક અંતકરણ હોય તો એ પોતાનો ઉપયોગ બીજાના સુખ શાંતિ માટે કરે છે, કોન્ટ્રીબ્યુટ્સ ટુ અધર્સ પીસ એન્ડ હેપીનેસ. આવો સેવા યજ્ઞ કે જેમાં સેવા કોઈ ફરજ નથી, કોઈ ડ્યુટી નથી, કોઈ નિયમ નથી, કોઈ મજબૂરી નથી, મરજિયાત છે, એટલે પોતાની મરજીથી કરે છે, એમાં જ એને પૂર્ણતા ભાસે છે. અને તેથી કીધું કે ધર્મ ઇઝ નોટ કમ્પ્લીટ વિધાઉટ સેવા, પ્રેમ કરુણા મૈત્રી, એન્ડ સેવા ઇઝ નોટ પ્યોર વિધાઉટ ધાર્મિક અંતકરણ. હા, અર્થશાસ્ત્ર અને ધર્મશાસ્ત્રના નિયમો જુદા જુદા છે. અર્થશાસ્ત્ર ઇકોનોમિક્સ, અર્થશાસ્ત્ર કહેશે કે જેટલું બને એટલું બીજાને લૂંટો અને પોતાને લૂંટાવવા ન દો તો તમારી ધનની વૃદ્ધિ થશે. પોતાનું ધન લૂંટાવવા ન દો અને જેટલું બને એટલું લૂંટો, આ અર્થશાસ્ત્રના નિયમ.
અને ધર્મશાસ્ત્ર કહે છે જેટલા જેટલું બને એટલું પોતાને લૂંટાવી દો, બે હાથે લૂંટાવી દો, તમારા અંતરંગ આનંદની વૃદ્ધિ થશે. જેટલો પ્રેમ આપશો એટલી પ્રેમની શુદ્ધિ થશે, આનંદની વૃદ્ધિ થશે. બંનેના નિયમો જુદા છે. એટલે આનંદ એટલે કે જે હૃદયમાં પ્રગટે તે, અને પ્રેમ એટલે કે એ જ આનંદ જ્યારે અન્ય પ્રત્યે વહે તે. આનંદ નિરાકાર છે, પ્રેમ સાકાર છે. આનંદ અપ્રગટ છે અને પ્રેમ એ પ્રગટ છે. આનંદ એટલે હૃદયમાં ઉઠેલી કવિતા, અને પ્રેમ એટલે હોઠ પર આવેલી કવિતા. પ્રેમની ભાવદશા જ એવી છે કે જેમ જેમ પ્રેમ શુદ્ધ થશે તમારો શબ્દ પ્રયોગ પણ બદલાશે. શરૂમાં તમે વાપરશો શબ્દ ગીવ, આઈ વોન્ટ ટુ ગીવ ધીસ ટુ સમવન, પણ જેમ જેમ તમારો પ્રેમ શુદ્ધ થશે યુ વિલ સે આઈ વોન્ટ ટુ શેર ઇટ વિથ સમવન, ઓર શુદ્ધ થશે એન્ડ યુ વિલ સે આઈ વોન્ટ ટુ ઓફર ઇટ ટુ સમવન. ત્યારે પછી આત્મા પરમાત્મા જુદા રહેતા નથી, કારણ કે તમે નૈવેદ્ય મંદિરમાં ધરો કે નૈવેદ્ય બહાર ધરો, હવે તમારો પ્રેમ બહુ ઊંડો અને વિસ્તૃત થઈ ગયો છે. યુ આર લિવિંગ વિથ એન ઓફરિંગ કોન્શિયસનેસ, જેમ ગોડ કોન્શિયસનેસ કહીએ ને, બટ યુ સ્ટાર્ટ લિવિંગ વિથ એન ઓફરિંગ કોન્શિયસનેસ. તમે ઉઠો, બેસો, બોલો, કોઈ પણ ક્રિયા કરો, એન્ડ લવ જસ્ટ ફ્લોઝ. સી, દેર વોઝ વન બોય, હી વોઝ લુકિંગ એટ અ વેરી બ્યુટિફુલ કાર, એન્ડ ધી ઓનર ઓફ ધ કાર સો ઇટ, અને એને ઓફર કર્યું કે ડુ યુ વોન્ટ અ રાઇડ ઇન ધીસ વન્ડરફુલ કાર? સો કે યસ, અને એને એક ડ્રાઈવ પર લઈ જાય છે, એક રાઇડ આપે છે, એન્ડ ઇટ વોઝ ફેન્ટાસ્ટિક. એન્ડ પેલો બાળક પેલા ધનવાનને પૂછે છે, ઇટ રિયલી મસ્ટ બી એક્સપેન્સિવ, ઇટ્સ વેરી નાઇસ, ઇટ મસ્ટ બી એક્સપેન્સિવ. અને પેલો રિચ મેન કહે છે, યસ ઇટ ઇઝ, માય બ્રધર ગેવ ઇટ ટુ મી. આજે મને કાંઈ મળ્યું નથી, હું તો આ દ્રષ્ટાંત. માય બ્રધર ગિફ્ટેડ ઇટ ટુ મી. પેલા એ કીધું, ઓ, એન્ડ ધેટ બોય સ્ટાર્ટેડ થિંકિંગ. એટલે પેલો માણસ ગાડી ચલાવતા ચલાવતા દેટ રિચ મેન ઇઝ સેઇંગ, યુ આર થિંકિંગ સમથિંગ, લેટ મી ગેસ વોટ યુ આર થિંકિંગ. યુ મસ્ટ બી થિંકિંગ કે મારી પાસે પણ આવી ગાડી હોય તો કેવું સારું. પહેલા કીધું, નો, આઈ એમ થિંકિંગ કે આઈ વોન્ટ ટુ બીકમ લાઈક યોર બ્રધર. સી, વેન વન લિવ્સ વિથ એન ઓફરિંગ કોન્શિયસનેસ, તો એને પહેલો જ વિચાર ગીવ, શેર, ઓફર એનો જ આવે, ગ્રહણનો વિચાર ના આવે. સો ધીસ લિવિંગ વિથ એન ઓફરિંગ કોન્શિયસનેસ એ છે સેવા યજ્ઞ, અને એનાથી તારું જીવન સાર્થક થાય છે. એટલે અહીંયા મેં એક જણને બે દિવસ પહેલાં જ કીધું, મિત્ર, જો ઈશ્વરની કૃપા તમારા ઉપર વરસતી હોય તો બીજાનું ધ્યાન રાખજો, અને ધ્યાનમાં કોઈને ન રાખતા. ઈશ્વરની કૃપા તમારા પર વરસતી હોય તો બીજાનું ધ્યાન રાખજો, પણ કોઈને તમારા ધ્યાનમાં નહીં રાખતા, એટલા નિર્લેપ, અનાસક્ત, નિરહંકારી રહેજો. બહુ આ સમાજની એવી સ્થિતિ છે કે જ્યાં એકબીજાના પગ જ ખેંચવામાં આવે. એટલે મારી ભલામણ છે કે ખેંચવાની આદત છોડતા નહીં, પણ પગને બદલે હાથ કોઈનો ખેંચજો અને એને ઊભો કરજો. ખેંચવાની આદત છોડતા નહીં, પણ પગને બદલે જ્યારે કોઈનો હાથ ખેંચીને એને ઊભો કરે, ત્યારે ખરેખર એક સાર્થક જીવન તરફ આપની ગતિ થાય, એક અમૃત તત્વ તરફ ગતિ આપની થાય. આ પ્રેમ, પ્રેમ ત્યારે જ વહે જો એના ત્રણ તબક્કા તમે સમજો. બે મિનિટમાં એ ત્રણ તબક્કા સમજી લો. રિયલાઇઝ, એક્સપિરિયન્સ એન્ડ ફ્લો. રિયલાઇઝ, પ્રેમનો વિચાર. એક્સપિરિયન્સ, પ્રેમની અનુભૂતિ. અને ફ્લો, પ્રેમની અભિવ્યક્તિ.
આ રીતે પ્રેમ પૂર્ણતા પહોંચે. પહેલું પ્રેમ નહી, પ્રેમનો વિચાર, પ્રેમને પહેલા બૌદ્ધિક સ્તરે સમજો. તમે સમજો કે આ આખું બ્રહ્માંડ એક અપૃથક અસ્તિત્વ છે. એક્ઝિસ્ટન્સ ઇઝ અનફ્રેગમેન્ટેડ, એવરીથિંગ ઇઝ કનેક્ટેડ ટુ ઈચ અધર, પરસ્પર બધું સંકળાયેલું છે. તેથી પ્રેમરૂપી ઓઇલિંગ હોવું જ જોઈએ તારા સંબંધોમાં. Because everybody is connected. One is unhappy, slowly, slowly, slowly others become unhappy. Existence is unfragmented. Tu khand khand nathi, tu akhand chho. Pehla baudhik stare aa premni anivaryata, premni avashyakta, premno mahima samajvo chho. Second, atlo mahima samajya, atlo premno vichar paryapt nathi. પ્રેમની અનુભૂતિ થવી જોઈએ ભાવનાત્મક સ્તરે. બૌદ્ધિક સ્તરે પ્રેમને સમજ્યા પછી ભાવનાત્મક સ્તરે જ્યારે પ્રેમની અનુભૂતિ થાય, જ્યારે પ્રેમની અનુભૂતિ થાય ત્યારે એ એક જીવંત પ્રતીતિ બને. એન્ડ સ્લોલી સ્લોલી સિમ્પથી ટર્ન્સ ઇન ટુ એમ્પથી. સ્વામી રામકૃષ્ણ પરમહંસ દક્ષિણેશ્વરમાં એક વખત એમને ગંગા પાર જવું હતું તો હોડીમાં બેઠા. હા, હોડીમાં બેઠા પછી અચાનક, હોડી હજી તો વચમાં છે, પાણીમાં છે, અચાનક બોલે છે, મને નહીં મારો, મને નહીં મારો. આજુબાજુ જે યાત્રી હતા એ કો ચકિત થઈ ગયા કે કોઈ મારતું પણ નથી અને આ આ ઠાકુર બૂમા બૂમ કરે છે. એનાથી પણ વધારે ચકિત એ કારણથી થયા કે થોડા ટાઈમમાં એમના વાંસા પર સલ પડવા લાગ્યા અને ત્યાંથી લોહી નીકળવા લાગ્યું. And they just didn't know what's happening. Pachi e now jare kinare pochi tare e loko joyu ke there was one landlord je ek chandal ne marto to khaba par j peeth par j chapka marto to parantu aa purush ni chetna etli badi ekatva thati thi. Sanubhuti mati ekatma anubhuti, sympathy mati empathy taraf ke je bija ne tha e pote vedva lagya. To prem no vichar, પ્રેમની અનુભૂતિ અને સૌથી મહત્વનું અંગ એ પ્રેમની અભિવ્યક્તિ, ફ્લો. બીજાનું દુઃખ દૂર કરવા માટેનું, અરે કોઈને દુઃખી જોઈને તને દુઃખ ઉત્પન્ન ન થાય તો તું ક્યાંનો ધાર્મિક? કઈ રીતે તું ધાર્મિક? પર દુઃખે તને કાંઈ અંતરમાં થાય નહીં, તારો ધ્યાનનો ટાઈમ થઈ ગયો એવું તને લાગે તો તું કઈ રીતે ધાર્મિક? ઇટ શુડ ફ્લો, સક્રિય એનું એનું પ્રકાશન થવું જોઈએ, પ્રગટ થવું જોઈએ. અરે અન્યના સુખને હિતના મંગલ કામના પૂર્વકનો વ્યવહાર. રિયલાઇઝ, એક્સપિરિયન્સ એન્ડ ફ્લો. પ્રેમનો વિચાર, પ્રેમની અનુભૂતિ અને અંતે પ્રેમની અભિવ્યક્તિ. છેલ્લી એક વાત કરી હું આજ મારું વક્તવ્ય પૂરું કરું. એક બૌદ્ધ ભિક્ષુ હતા જાપાનમાં અને એમને થયું કે આ ભગવાન બુદ્ધની જે વાણી છે, મૈત્રી, મુદિતા, કરુણા, આ બધો ઉપદેશ પાલીમાં છે અને જો લોકલ જાપનીઝ ભાષામાં એનું ભાષાંતર થાય તો અહીંયાની પ્રજાને ઘણો લાભ થાય. એટલે એમને આ ઘોષણા કરી અને ઘોષણા કર્યા પછી એના માટે ઘણો શ્રમ અને ઘણું ધનની જરૂર પડી. 10 વર્ષ લાગ્યા એ પૈસા એકઠા કરવા માટે, ભેગા કરવા માટે. અને હવે કામ શરૂ થવાનું હતું પ્રકાશન. ત્યાં એક ગામમાં દુકાળ પડ્યો. એટલા બધા લોકો દુઃખી જોઈને એમને થયું કે એમનું દુઃખ દૂર કરવા માટે આ ભેગા કરેલા પૈસા બધા વાપરી લો, અને વાપરી દીધા. બધાને ઘણી રાહત મળી અને હવે પાછું કામ શરૂ કરવા માટે પાછી મહેનત શરૂ કરી. એને બીજા 10 વર્ષ લાગ્યા અને બસ પ્રકાશન કરવાની શરૂઆત થઈ થવાની હતી ત્યાં એ ગામમાં અતિવૃષ્ટિ થઈ. પીડિત લોકોને જોઈને એમને થયું કે આ બધી ધનરાશિ એ લોકોનો દુઃખ દૂર કરવા માટે વાપરી. હવે એ કામ બી થઈ ગયું, બીજા 10 વર્ષ વીત્યા અને હવે રકમ ભેગી થઈ અને ખરેખર એ પુસ્તકોનું પ્રકાશન થયું. પરંતુ એ પુસ્તક જ્યારે છપાય ત્યારે લખ્યું, ધીસ ઇઝ ધી 3rd edition. કારણ કે ફર્સ્ટ 2 edition એ ખરેખર ભગવાન બુદ્ધના બોધનો
અનુવાદ જ હતો, ભગવાન બુદ્ધના પ્રેમનો અનુવાદ જ હતો, એમ તમારા એ સત્કાર્ય તમને સ્વાધ્યાય રૂપ લાગવા જોઈએ, ધ્યાન રૂપ લાગવા જોઈએ, ભક્તિ રૂપ લાગવા જોઈએ. તીર્થંકર ભગવાન મહાવીર, પરમ કૃપાલુ દેવ, અન્ય મહાપુરુષોનું જીવન આ પ્રેમની અભિવ્યક્તિ રૂપ, આ દ્રષ્ટિકોણથી સેવાના યજ્ઞ રૂપ જ હતું. અને હું પ્રભુ પાસે એટલી જ પ્રાર્થના કરું કે આપના સૌના હૃદયમાં, અને માત્ર હૃદયમાં નહીં, આપના વ્યવહારમાં પણ આવો પ્રેમ કરુણાનો ભાવ નિરંતર પ્રગટે, એ જ મંગલ. Hey.